हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું 1 કપ તુવેરના દાણા સાથે થોડો પૌવાનો ભૂકો ઉમેરી અને સમોસા કચોરીનો સ્વાદ ભૂલાવે ને એવી નવી વેરાયટી। ફ્રેન્ડ્સ, એકદમ ઓછા તેલમાં આ વેરાયટી તૈયાર થશે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ ચટપટા મસાલા સાથે લીલી તુવેરની નવી વેરાયટી। તો પહેલાં આપણે તુવેર બાફવાની છે, તો ગેસ પર કઢાઈમાં પાણી ઉમેરશું। પાણીની સાથે જ આપણે થોડું મીઠું ઉમેરી દઈશું। અહીંયા પાણી ગરમ થઈ ગયું છે, તો 1 કપ ફ્રેશ તુવેરના દાણા લીધા છે। અત્યારે સિઝનમાં તુવેર બહુ સરસ આવતી હોય છે, તો આ રીતે તુવેરની તમે અનેક વેરાયટી બનાવી શકો છો। તો પાણી સાથે તુવેરના દાણા સારી રીતે મિક્સ કરી દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું। 5 મિનિટ પછી ચેક કરીએ તો અહીંયા જુઓ કે દાણા એકદમ સરસ બફાઈ ગયા છે। તો બાફેલા દાણા છે આપણે એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું। એક્સ્ટ્રા પાણી નિતારી લેશું। અહીંયા બાફેલા તુવેરના દાણા થોડા ઠંડા થઈ ગયા છે, તો પોટેટો મેસરથી આપણે મેશ કરી લઈશું। ફ્રેન્ડ્સ, આજની વાનગી એકદમ નવી છે। તુવેરના દાણાની તો તમે અનેક રેસીપી બનાવતા હશો, પણ એક વખત આ નવી વાનગી બનાવો, ઘરના નાનાથી મોટા બધા ખાઈને ખુશ થઈ જાય ને એટલી સરસ આ વાનગી તૈયાર થાય છે। અહીંયા તુવેરના દાણા મેશ કરી લીધા છે અને કોઈ થોડા આખા પણ રાખેલા છે। આ રીતે મેશ કરવાના, સાવ એકદમ મેશ કરી અને એકદમ ફાઇન પેસ્ટ જેવું નથી કરી દેવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। હવે આપણે તુવેરના દાણાને બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં અડધો કપ પૌવા, જે રેગ્યુલર આપણે પૌવા બટેકા માટે ઉપયોગમાં લઈએ છીએ ને, એનો પાવડર કરીને રાખેલો છે। મિક્સરમાં 2 વખત પીસશો ને એટલે પૌવા એકદમ સારી રીતે પીસાઈ જશે। પૌવાથી એકદમ સરસ બાઇન્ડિંગ મળશે, સાથે સ્વાદ પણ સરસ આવશે। અને 2 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરશું। કોર્નફ્લોર ઉમેરવાથી તમે જે આ ટીકી બનાવશો ને એ ફ્રાય કરવા તાણી છૂટી નહીં પડે। હવે 8 થી 10 કિસમિસ, સૂકી દ્રાક્ષ નાના ટુકડામાં સમારી લીધેલી છે, સાથે 5 કાજુના ટુકડા કરી લીધા છે, એ પણ ઉમેરી દઈશું। 1 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, તમે બાળકો માટે કરતા હોય તો તમારા ટેસ્ટ મુજબ મરચું ઉમેરવાનું। ફ્રેશ સમારેલી કોથમરી। હવે ડ્રાય મસાલા કરી લઈશું। 1 ચમચી જેટલા તલ ઉમેરશું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી જેટલી જ હળદર ઉમેરશું। હળદરનું પ્રમાણ ઓછું રાખવાનું। 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને બધું જ મિશ્રણ સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા તમે જુઓ કે પરફેક્ટ બાઇન્ડિંગ સાથે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। આ ટાઈમે જો તમને એવું લાગે કે તમારું મિશ્રણ થોડું ઢીલું લાગે છે, તો 2 ચમચી જેટલો ચણાનો લોટ પણ તમે ઉમેરી શકો છો। હવે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયા પછી હાથ તેલવાળો કરી અને આપણે નાની નાની ટીકી તૈયાર કરી લઈશું। 2 હાથ વચારે આ રીતે કરશું ને એટલે એકદમ સ્મૂધ એવું આપણું મિશ્રણ તૈયાર થઈ જશે। બસ હાથે પ્રેસ કરી અને આ રીતે આપણે ટીકી તૈયાર કરી લઈશું। આ મિશ્રણમાંથી તમારા મનપસંદ શેપની ટીકી તૈયાર કરી શકો છો। તમે ઓવલ શેપમાં પણ આ રીતે તૈયાર કરી શકો છો। હું અત્યારે બધી ટીકી ગોળ બનાવું છું, તો આ રીતે આપણે બધી જ ટીકી તૈયાર કરી લઈશું। તૈયાર થયેલા મિશ્રણમાંથી 15 જેટલી ટીકી તૈયાર થયેલી છે। જો ફ્રેન્ડ્સ, તમારે કોઈ ગેસ્ટ આવવાના હોય તો આ ટીકી તમે આગલે દિવસે પણ તૈયાર કરીને રાખી શકો છો। એરટાઇટ ડબ્બામાં ભરીને રાખી દેવાની અને જ્યારે જરૂર પડે ત્યારે ઉપયોગમાં લેવાની। આ ટીકી તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો અને સેલો ફ્રાય પણ કરી શકો છો। આજે આપણે એકદમ ઓછા તેલમાં આપણે નાસ્તો તૈયાર કરવાનો છે, એટલે આપણે સેલો ફ્રાય કરશું। તો ટીકી સેલો ફ્રાય કરવા માટે અહીંયા તમે જુઓ કે ખાલી કડાઈનું તળિયું ઢકાઈને એટલું જ તેલ મેં ગરમ કરવા મૂકેલું છે। તેલ ગરમ થતાં આપણે તૈયાર કરેલી ટીકી સેલો ફ્રાય કરવા મૂકી દઈશું।
એક વખત તેલ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની. નાની નાની ભૂખ માટે આ બેસ્ટ નાસ્તો છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક સાઈડ આપણી ટીકી થોડી સેલો ફ્રાય થાય એટલે આ રીતે આપણે પલટાવી લેવાની. અને આ નાસ્તો બનાવો એટલે 2 ચમચી જેટલો કોર્નફ્લોર નાખવાનું ના ભૂલતા. થોડો કોર્નફ્લોર ઉમેરશો ને એટલે ટીકીને એકદમ સરસ બાઇન્ડિંગ મળશે અને ટીકી તમારી સેલો ફ્રાય કરવા ટાઈમે છૂટી નહીં પડે. અહીંયા બધી જ ટીકી પલટાવી લીધી છે. આ જ રીતે આપણે બંને સાઈડ ટીકી ગોલ્ડન બ્રાઉન કરી લેશું. અહીંયા બંને બાજુ પલટાવતા ટીકી બંને બાજુ એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે. તો તેલમાંથી બહાર કાઢી લેશું. આ ટીકી બિલકુલ તેલ એબ્ઝોર્બ નથી કરતું. જ્યારે ટીકી સેલો ફ્રાય થઈ જશે ને ત્યારે હું તમને તેલ પણ બતાવી દઈશ કે આ ટીકી બિલકુલ તેલ એબ્ઝોર્બ નથી કરેલું. અહીંયા આપણી બંને બેચની ટીકી સેલો ફ્રાય થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે તેલ બિલકુલ એબ્ઝોર્બ નથી કરેલું. તૈયાર થયેલી ટીકી સર્વ કરશું. તૈયાર છે લીલી તુવેરની એકદમ નવી રેસીપી. તો ફ્રેન્ડ્સ, આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી લીલી તુવેરની નવી રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.